હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં। આજે આપણે બનાવીશું શીતળા સાતમમાં પ્રસાદી તરીકે બનતા કુલેરના લાડુ, જે બાજરીના લોટમાંથી બનાવીશું। ફક્ત 3 વસ્તુમાંથી એકદમ ફટાફટ બની જાય છે। તો જો તમને મારી રેસિપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસિપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે। કુલેરના લાડુ બનાવવા 1 કપ બાજરીનો લોટ લેવાનો છે। જેટલો બાજરીનો લોટ લઈએ તેનાથી અડધો ગોળ લેવાનો, એટલે કે અડધો કપ ગોળ લેવાનો, અને તેનાથી અડધું ઘી લેવાનું છે, એટલે કે 1/4 કપ આપણે ઘી લઈશું। તો અહીંયા કાજુ બદામને ઝીણા સમારી લીધા છે। લાડુમાં ટ્રેડિશનલ રીતે કાજુ બદામ એડ કરવામાં નથી આવતા, પણ કાજુ બદામનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। કાજુ બદામને 2 મિનિટ ધીમી આંચ પર શેકી લઈશું। હવે અડધો કપ ગોળને એક મિક્સિંગ બાઉલમાં એડ કરી લેવાનું અને તેમાં ઘી એડ કરી લઈશું અને ગોળ અને ઘી બંને સારી રીતે મિક્સ કરી લેવાનું। તો આ રીતે ચમચીની મદદથી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, પણ દેશી ગોળ હોય છે એ બરાબર મિક્સ નથી થતો। તો આ રીતે તમે જોઈ શકો છો કે મિક્સ થઈ ગયું છે। હવે આપણે ચાળણીની મદદથી લોટ ચાળી લઈશું। તો શીતળા સાતમના દિવસે જો લાડુ બનાવવો હોય ને તો ઘી ગરમ નથી કરવાનું। લોટ આ રીતે ચડાઈ જાય એટલે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું। ગોળ, ઘી અને લોટ બધું સારી રીતે મિક્સ થઈ જવું જોઈએ। ગોળ તમે ઝીણો સમારીને પણ એડ કરી શકો છો। હવે તેમાં શેકેલા કાજુ બદામ એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું। તો અહીંયા મને લોટ થોડો કોરો લાગે છે, એટલે 2 ચમચી જેવું હું અહીંયા ઘી એડ કરી લઈશ અને મિક્સ કરી લઈશું। તો શીતળા સાતમની પૂજા કરવા જઈએ ત્યારે આ લાડુ બનાવીને લઈ જવાના હોય છે। બંને હાથની મદદથી લાડુ વાળી લેવાનો, એકદમ સરળતાથી લાડુ વળી જાય છે। અને આ લાડુ બનાવવામાં આપણે ગેસનો પણ ઉપયોગ કરવો નથી પડતો, બંને હાથની મદદથી ગોળ કરી લઈશું। તો આ રીતે આપણો લાડુ બનીને તૈયાર થઈ ગયો છે। તે રીતે આપણે બધા જ લાડુ બનાવી લેવાના। તો અહીં બધા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે। મેં ઉપર કાજુથી સજાવી લીધા છે। તમે કોપરાના છીણનો પણ ઉપયોગ કરી શકો છો। તો એકદમ પરફેક્ટ એવા લાડુ બનીને રેડી છે। જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।